आणंद अमरेली सहित राज्यभर में खरीदी की धूम। दिवाळी पूर्वे ग्राहकों की भीड़ थी वेपारियों नो वध्यो उत्साह। दियोदर, कांकरेज, डीसा, थराद और लखाणी खेडूतोए कर्यु विरोध प्रदर्शन। चांगा पंपिंग स्टेशन मांथी पाणी छोड़वानी मांग। कच्छना जखो बंदर की दरियाई जलसीमा में बोटे लीधी जलसीमा दी। पांच माछीमारों ने बचावाया जाड़ में वधु प्रमाण में जेलीफिश आवता बोट की जड़सामा दी। सुरेन्द्रनगर सायला में अनुसूचित जाति न होवाना कारणे शिक्षक साथे भेदभाव भर्यु वर्तन। गामना मकान भाड़े न मळता शिक्षक ने हालाकी। बनासकांठा डीसा की त्रण होस्पिटल में सोनोग्राफी मशीन थे सील। पीएनडीटी एक्ट मुजब नौता रजिस्टर अने नौता मेंटेन। खातर की काळाबजारी करनार सामे केंद्रीय मंत्री मनसुख मांडविया की लाला। कहू खातर नहीं मळे तेवी अफवाह मां न आव। नमस्कार दर्शक मित्रों, गुजरात राउंडअप साथे हूं जय पटेल आपनु स्वागत करूं छूं। बुलेटिन की शुरुआत करीशुं खातरना काळा बजारानी अफवाना समाचारनी साथे। तो खातरनी काळा बजारी करनार सामे पगला लेवानी सूचना केंद्रीय मंत्री मनसुख मांडवियाए आपी हती। तेमणे जणाव्युं हतुं के खातरनी काळा बजारी करनार सामे लाल आंख करशे सरकार। त्यारे खेडूतोने पण अपील करी छे के खातरनी कोई अछत नथी, हाल कोई पण प्रकारनी अफवामां आवुं नहीं, काळा बजारीओ सामे पगला लेवानु सूचन करी देवामां आव्युं छे मनसुख मांडविया द्वारा। त्यारे लोको अफवामां न आवे ए प्रकारनुं निवेदन आप्युं छे मनसुख मांडविया। सभी किसान भाइयों को प्रार्थना है कि सरकार ने नवंबर महीने में जरूरियात से अधिक खाद उपलब्ध कराने का प्रबंध किया है, इसलिए खाद नहीं मिलेगी ऐसी अफवाह में न आके खाद का संग्रह ना करे। कई राज्यों की ओर से मुझे सूचना मिली है कालाबाजारी कई लोग कर रहे हैं। मैंने सभी राज्यों को निर्देश दिया है कि कालाबाजारी करने वाले लोगों के सामने कड़क से कड़क कार्यवाही करें और किसानों को पर्याप्त मात्रा में खाद मिले, ऐसी हमने सारा प्रबंध करके रखा है। હવે વાત કરીશું આણંદની કે જ્યાં મોટા બજારમાં હાલ દિવાળીની ખરીદીની ભીડ જોવા મળી રહી છે। આણંદમાં સુપરમાર્કેટમાં મોટી માત્રામાં ભીડ જોવા મળી ત્યારે દિવાળી પર્વને લઈ બજારમાં ખરીદીનો માહોલ જામ્યો છે। છેલ્લા દિવસોમાં લોકો ખરીદી કરવા માટે બજારમાં ઉમટી પડ્યા છે। બજારમાં ગ્રાહકો આવતા વેપારીઓમાં પણ ખુશીની લહેર વ્યાપી ગઈ છે। છેલ્લા બે વર્ષથી ગ્રાહકી નોતી અને હવે જ્યારે ગ્રાહકી વધી છે ત્યારે વેપારીઓ ખુશખુશાલ થઈ ગયા છે। બજારમાં ग्राहकों आता वेपारीओनो वेपार पण वध्यो छे। आणंदमां सुपरमार्केटमां मोटी मात्रामां भीड जोवा मळी। दिवाळीना छेल्ला दिवसोमां लोको हवे खरीदी करवा माटे बजारमां उमटी पड्या छे। दिवाळी पर्वने लई बजारमां भीड जोवा मळी रही छे आणंद खाते। आणंदमां सुपरमार्केटमां भीड जोवा मळी छे, लोको खरीदी माटे उमटी पड्या छे। सुपरमार्केटमां मोटी मात्रामां भीड जोवा मळी। दिवाळीना छेल्ला दिवसोमां लोको खरीदी करवा माटे उमटी पड़िया छे अने थई रहेली खरीदी ने कारणे वेपारीओमां पण खुशी जोवा मळी रही छे। छेल्ला बे वर्षथी वेपार धंधा ठप थई गया हता। गत वर्षे दिवाळी ની કોઈ ખરીદી નહોતી અને હવે દિવાળીની ખરીદી થતા બજારની અંદર ભીડી દિવાળી સમયે આ વર્ષે બજારની અંદર ભીડ જોવા મળી રહી છે। જે પ્રમાણે દ્રશ્યોની અંદર જોઈ શકાય અત્યારે આ આણંદના સુપરમાર્કેટ ખાતે આપણે ઉપસ્થિત છીએ, ત્યાંના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું। બે વર્ષ બાદ બજારની અંદર આ પ્રમાણે દિવાળી ટાણે ભીડ આવતા વેપારીઓમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે। તેમજ બજારની અંદર ગ્રાહકી વધતા ગ્રાહકોની જે ઘસારો છે તે વધવાના કારણે વેપારીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે। આપણી પાસે ઉપસ્થિત છે અમુક વેપારીઓ, એના તેમની પાસેથી મળી જાણવાનો પ્રયત્ન કરીશું। જી કાકા, જણાવશો બે વર્ષ બાદ આજે બજારની અંદર ગ્રાહકી નીકળી છે કેવો માહોલ? પછી આજે ગ્રાહકી નીકળી છે અને સારી રીતે, મતલબ દિવાળી થાય ને એવી શક્યતા અને સારું છે। બજારમાં ધંધા રોજગાર સારી રીતે ચાલી રહ્યા છે અને અમારા કોરોનાની ગાઈડલાઇનના મુતાબિક ગ્રાહકોને બી અમે સાચવીને કામ કરીએ છીએ। એ પ્રમાણે અન્ય વેપારી આપણી પાસે ઉપસ્થિત છે, જી જણાવશો કયા રીતના અત્યારે વેપારની અંદર કેવી રીતના તમારું કામ ચાલી રહ્યું છે, ગ્રાહકી કેવી છે, શું કહેશો? ગ્રાહકી સારી છે, ગઈ સાલ કરતાં સારી છે આપેલા ગ્રાહકી। કોરોના ગાઈડલાઇનથી ધંધો કરીએ છીએ, ગઈ કરતાં આપેલા 100% ધંધો લાગે છે।
કોરોનાને શું ફટકો પડ્યો હતો? અત્યારે બજારની અંદર ગરાગી આવવાથી વેપારમાં કેવી રીતના રોજગારી? અત્યારે ગઈ સાલ કરતા ભાવ વધારે છે, તોય ગરાગો ફૂલવાર ખરીદે છે. આજ પ્રમાણે આપણે મળીને જાણવાનો પ્રયત્ન કર્યો. આણંદ સુપર માર્કેટ ખાતે હાલ જે બજારની અંદર ગ્રાહકો ઉમટી પડ્યા છે, જેને લઈને વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સપન પટેલ, મંતવ્ય ન્યૂઝ, આણંદ. વધુ એક મહત્વના સમાચાર ઉપર કરીશું નજર. વાત કરીશું શામળાજી મંદિરની. યાત્રાધામ શામળાજી મંદિર રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. દિવાળીને અનુલક્ષીને મંદિરને રોશની લગાવવામાં આવી છે, ત્યારે દિવાળી પર્વને લઈ મંદિરમાં રોશની કરવામાં આવી છે. રંગબેરંગી લાઇટોથી નયનરમ્ય નજારો સર્જાયો છે. ત્યારે નિજ મંદિરને પણ રોશનીથી શણગારવામાં આવ્યું છે અને એક આહલાદક વાતાવરણ ઊભું થયું છે. રંગબેરંગી લાઇટોથી હાલ શામળાજી યાત્રાધામને સજાવવામાં આવ્યું છે. યાત્રાધામ શામળાજી મંદિરને રોશનીથી સજાવવામાં આવ્યું છે અને રોશનીથી હાલ મંદિર ઝળહળી ઉઠ્યું છે. દિવાળી પર્વને લઈ મંદિરમાં લાઇટોની રોશની કરવામાં આવી છે. રંગબેરંગી લાઇટોથી નયનરમ્ય નજારો સર્જાયો છે. દ્રશ્યો શામળાજી મંદિરના, યાત્રાધામ શામળાજી મંદિરને અલગ અલગ રોશનીથી શણગારવામાં આવ્યું છે. દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને મંદિરને હાલ રોશનીથી શણગારવામાં આવ્યું છે, જે જોવા માટે પણ હવે લોકો ઉમટી રહ્યા છે. નિજ મંદિરને પણ રોશનીથી શણગારવામાં આવ્યું છે. સમાચારોમાં આગળ વધીશું. યાત્રાધામ અંબાજીમાં આગામી તહેવારો દિવાળી અને બેસતા વર્ષથી લાભ પાંચમ સુધી આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જે અંતર્ગત આગામી તારીખ 5 નવેમ્બરથી 9 નવેમ્બર લાભ પાંચમ સુધી દર્શન અને મહાઆરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યારે 10 નવેમ્બરથી રાબેતા મુજબ દર્શન અને આરતીનો સમય યથાવત થઈ જશે. તેથી દિવાળી અને બેસતા વર્ષના પર્વને લઈને અંબાજીમાં દર્શને આવતા ભાવિકોને પણ મંદિર ટ્રસ્ટ દ્વારા સમય અનુસાર દર્શનાર્થે આવવાનો અનુરોધ કરાયો છે. આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તારીખ 5/11/2021 શુક્રવારથી આ ફેરફાર લાગુ થશે, કે જેમાં આરતીનો સમય સાંજનો 36 થી 7 વાગ્યા સુધીનો રહેશે. જ્યારે સાંજના દર્શન માટે મંદિર 7 વાગ્યાથી ખુલ્લું મુકાશે, જે 11 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. એની સાથે જ સવારની આરતી 36 થી 7 વાગ્યા સુધી રહેશે 6 નવેમ્બરના રોજ, અને 6 નવેમ્બરથી 9 નવેમ્બર સુધી આ કાર્ય અને આ જ સમય રહેશે. તો દર્શન સવારે શ્રદ્ધાંજલિ અર્પી હતી. રાજ્ય અને કેન્દ્ર સરકારની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા. હાર્દિક પટેલે લોકોને જાગૃત થવા માટેની અપીલ કરી હતી અને વધુમાં કહ્યું હતું કે ભ્રષ્ટાચાર અને મોંઘવારીને લઈને લોકોએ સરકાર સામે સવાલ કરવા પડશે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના સમાજવાદી પાર્ટીના પ્રમુખને જાનથી મારી નાખવાની ધમકીને લઈને જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર અપાયો છે. તેમજ તાત્કાલિક અસરથી ધમકી આપનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. તો મહત્વનું છે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના સમાજવાદી પાર્ટીના પ્રમુખ તુષાર હાથલિયાને તાજેતરમાં જ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ટેલિફોનિક ધમકી આપતા શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. સર ભાઈને સમર્થન આપવા માટે આવ્યો છું અને બીજું એ કે વધતા જતા જે આવા તત્વોથી
આપણે થોડુંક ચેતવું અને ચેતવવું જોઈએ. એસપી સાહેબે સારો સપોર્ટ આપ્યો હોય અમને અને ખાતરનું કામ કરે જ છે. બીજું એ કે આવી નાની નાની બાબતમાં જો આવી રીતના પ્રજાના પ્રતિનિધિને ધમકીઓ મળ્યા રાખશે અને એનું જો એક્શન કંઈ લેશે નહીં તો આ સરકારને આ રાજ્યમાં પ્રજા સુનમુન થઈને બેસી રહેશે. બીજું એ કે અરવલ્લીના મેઘરજમાં જમીન વિવાદમાં મારામારીની ઘટના સામે આવી છે. વાત્રક નદી પાસે આવેલ જમીન મામલે વિવાદ છંછેડાયો અને બે પક્ષો દ્વારા લાકડીઓથી સામસામે હુમલો કરવામાં આવ્યો. મારામારીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સાથે જ ઘટનાને લઈને બંને પક્ષ દ્વારા સામસામે ફરિયાદ નોંધવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાંથી એક પ્રોજેક્ટ એટલે કે અમદાવાદથી મુંબઈ વચ્ચે દોડનારી બુલેટ ટ્રેનની કામગીરીએ રફતાર પકડી છે. આ પ્રોજેક્ટ માટે નવસારીમાં 1000 ટન ગડર ફિટ કરવામાં આવી, જેમાં રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે અગાઉ આ આણંદ જિલ્લામાં પણ ગડર ફિટ કરાઈ હતી. મહત્વનું છે કે બુલેટ ટ્રેનની ટ્રાયલ 26 જુલાઈ સુધીમાં શરૂ કરાશે. દીપાવલીની શુભ શરૂઆતમાં એક ખૂબ સરસ સપનું પૂરું થવા જઈ રહ્યું છે. હાઈસ્પીડ બુલેટ ટ્રેનને માટેનું 40 મીટર ઊંચું ગર્ડરનું આજે અહીંયા લોન્ચિંગ થઈ રહ્યું છે અને આવું બીજું સ્પેન છે જેનું 1000 ટન જેટલું વજન છે અને એના કારણે આ ટ્રેન જે તમને ચાલવાની છે એની ઝડપ, એની ગતિ અને એનું કામ L&Tના સહયોગથી અહીંયા ભારતની અંદર નિર્માણ થયેલી વસ્તુ દ્વારા બને. કચ્છના આર્થિક પાટનગર ગણાતા ગાંધીધામ શહેરમાં નગરપાલિકા દ્વારા વિવિધ વિકાસના કામો કરવામાં આવ્યા છે. નગરપાલિકા પ્રમુખ ઈશિતાબેન ટીલવાણીએ જણાવ્યું કે GUDCની ગ્રાન્ટમાંથી હાલમાં ગટરના કામો કરવામાં આવી રહ્યા છે, તો 125 કરોડના ખર્ચે જળસે નલ યોજના મંજૂર થઈ ગઈ છે, જેનું પણ કામ કરવામાં આવી રહ્યું છે. દિવાળી અનુસંધાને સફાઈ કામદારો દ્વારા જાહેર માર્ગો અને રહેણાંક વિસ્તારોમાં સફાઈ વધારવામાં આવી છે. અત્યારે હાલમાં આપણે જે GUDC એના કામો જે લાસ્ટ યર ગટરની લાઈનો જ્યાં જ્યાં પડી હતી એની ગ્રાન્ટ આવેલી છે GUDC એની અલગ અલગ વિસ્તારમાં, એ આપણે કામ હાથ ધર્યા છે. એની વહીવટી આવી ગઈ છે ને ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે, એટલે એ આપણે કામો ચાલુ કર્યા છે. જુદા જુદા વિકાસના જુદી જુદી એરિયામાં રોડ અને રસ્તા બનવાના કામ ચાલુ થઈ ગયા. તો આ સાથે જ બુલેટિનમાં હાલ સમય થયો છે એક વિરામ. વેલકમ બેક. સમાચારોમાં આગળ વધીએ તો બનાસકાંઠાના ડીસામાં આવેલા ડોક્ટર ચિંતન આચાર્ય, ડોક્ટર તુષારભાઈ પટેલ અને ડોક્ટર બિનલ બારોટની હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવી. PNDT એક્ટ મુજબ રજિસ્ટર ન નિભાવતા કાર્યવાહી કરવામાં આવી. તો આ સાથે જ આરોગ્ય વિભાગની કડક કાર્યવાહીને પગલે ડોક્ટર હાઉસમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં રોગચાળો વકર્યો. લીમડી શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં તાવ, શરદી અને ઉધરસ સહિતના રોગોના કેસ વધી રહ્યા છે. સરકારી તેમજ અન્ય હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી લાઈનો લાગી છે. કચ્છના જખૌ બંદરની દરિયાઈ ક્રીકમાં બોટે જળસમાધિ લેતા 5 માછીમારોને બચાવી લેવામાં આવ્યા. દરિયામાં બિછાવાયેલ જાળમાં વધુ જેલીફિશ આવી જતા બોટ નમી જવાથી આ દુર્ઘટના સર્જાઈ હતી. બોટમાં હાજર માછીમારોને બચાવી લેવામાં આવ્યા છે. બનાસકાંઠાના પાલનપુરમાં પાણીની લાઈનમાં ભંગાણ સર્જાતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. મેરવાડા સેજલપુરા વચ્ચે ધરોઈ પાણીની લાઈનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણીની લાઈનમાં ભંગાણ સર્જાતા રોડ પાણી પાણી થયો છે, જેને લઈ વાહન ચાલકોમાં અકસ્માતનો ભય ઊભો થયો છે. વાહન ચાલકો દ્વારા જલ્દીથી જલ્દી સમારકામ કરાવવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. અમરેલીના બાવરા માર્કેટિંગ યાર્ડમાં કપાસની બમ્પર આવક નોંધાઈ છે. આજે એક દિવસમાં જ કપાસની 27,000 મણની આવક થઈ, જે સિઝનની સૌથી મોટી આવક હતી. આવતીકાલથી માર્કેટિંગ યાર્ડ બંધ છે, ત્યારે મોટી સંખ્યામાં કપાસ લઈને ખેડૂતો માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા. ખેડૂતોને
1150 થી 2000 નો ભાવ મળ્યો હતો। આવતીકાલ થી દિવાળી ની તહેવારો નિમિત્તે રજા પડતી હોવાથી આજે માર્કેટ યાર્ડ માં 27,000-28,000 મણ ની કપાસ ની આવક જોવા મળેલ છે અને બજાર ની અંદર ભાવ પણ સારા છે। 1150 થી 2000 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા છે અને સરેરાશ કપાસ 1650 થી 1800 રૂપિયા સુધીના માં કપાસ વેચાણો છે। આ ભાવ વધારા પાછળનું મુખ્ય કારણ અત્યારે છે કે રજાઓના તહેવાર દરમિયાન જે જીનીંગો ચાલુ છે એ જીનીંગોના માલની અછત ન પડે તે માટે જીનોર્સોની ખરીદી વધારે હોવાથી 5-6 દિવસ લાભપાત્ર સુધી માર્કેટ યાર્ડ શરૂ ન થાય ત્યાં સુધી સ્ટોક કરવા માટેનો આ ભાવ વધારો અત્યારે છે। રાજુલા ખાનગી હોસ્પિટલમાં પેટના દુખાવા માટે દાખલ થયેલ 16 વર્ષની સગીરાના પેટનું ઓપરેશન કરી 1.5 કિલોની વાડની ગાંઠ કાપવામાં આવી। સગીરાને વાડ ખાવાની આદતને લઈને પેટમાં વાડની ગાંઠ થઈ જતા સગીરાને પેટમાં દુખાવો રહેતો। ડોક્ટરોએ તપાસ કરતા આ સગીરાના પેટમાં ગાંઠ હોવાનું જણાયું હતું અને રાજુલાના ડોક્ટરોએ ઓપરેશન કર્યું। સગીરાના પેટમાંથી 1.5 કિલો વાડની ગાંઠ નીકળતા ડોક્ટરો પણ ચકિત થયા। આ સગીરાને વાડ ખાવાની આદતને લઈને ઘટના સર્જાઈ હતી। એમને છેલ્લા અમુક વર્ષોથી વાળ ખાવાની આદત હતી અને એમાંથી મોટું ટ્રાઇપો બેઝાર આખું લગભગ 18 સેન્ટીમીટરની ગાંઠ બની ગયેલી આપણે જોઈએ છે અને એમને અત્યારે એના પરિવારને મળવા ધારાસભ્ય શ્રી અમરીશભાઈ તેમજ એમની ટીમ આવી છે અને એમને અત્યારે એકદમ તબિયત સારી છે અને જે કાંઈ સારવારની જરૂર પડશે એ અમારો સ્ટાફ અને અમારા ડૉક્ટરોની ટીમ ખાસ કરીને ડૉક્ટર રામાણી સાહેબ આનું સર્જરી કરી। બનાસકાંઠા જિલ્લાના ખોડા ચેકપોસ્ટ પરથી અફીણ ઝડપાયું। 1 કિલો 200 ગ્રામ અફીણ સાથે ગુજરાતમાં આવતા 2 શખ્સો ઝડપાયા। થરાદ પોલીસે આરોપી સામે ગુનો નોંધી NDPS એક્ટ મુજબ કાર્યવાહી હાથ ધરી। કચ્છમાં ઉત્સવની સિઝન શરૂ થઈ ગઈ છે। આજથી કચ્છમાં રણોત્સવનો આરંભ કરવામાં આવ્યો છે। આ વર્ષે અતુલ્ય ભારતની થીમ પર સફેદ રણમાં ઉત્સવ ઉજવવામાં આવશે। વ્હાઇટ રણમાં ટેન્ટ સિટીની સાથે નાના મોટા 37 રિસોર્ટ પણ તૈયાર કરવામાં આવ્યા છે। મહત્વનું છે કે હસ્તકળાને સન્માન અને પ્રોત્સાહન આપવા માટે દેશભરમાં હસ્તકળા કારીગરોને ઉત્સવમાં સામેલ થવાનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે। ગુજરાત પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બોટાદના કુંડળ ધામ ખાતે સ્વામિનારાયણ મંદિરમાં સત્સંગ શિબિરનો પ્રારંભ કરાવ્યો હતો। આ કાર્યક્રમ દરમિયાન તેમણે શિવજીની મૂર્તિનું અનાવરણ કર્યું હતું। સાથે જ તેમણે સાળંગપુર મંદિરમાં દર્શન કરી સ્થાનિક નેતાઓ સાથે બંધ બારણે બેઠક પણ યોજી હતી। કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોટાદની મુલાકાતે છે। દરમિયાન તેઓએ સાળંગપુર કષ્ટભંજન હનુમાન દાદાના દર્શન કર્યા, સાથે જ મંદિરની ઓફિસમાં સંતો સાથે બેઠક યોજી। બંધબારણે અમિત શાહે બેઠક યોજી। બોટાદના કુંડળધામના સ્વામિનારાયણ મંદિરની 30મી શિબિરનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરોના શહેનશાહ દલેર મહેંદીએ આધ્યાત્મિક સુર રેલાવ્યા તો દલેરના પ્રખ્યાત નમો નમો ગીતે તમામ લોકોને મંત્રમુગ્ધ કર્યા। મહત્વનું છે કે આ ગીત તેઓએ પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં બનાવ્યું હતું। દિવાળી પહેલા જ અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે। ઠંડા પવન અને રેડિયો એક્ટિવ કુલિંગની અસરોને કારણે રાજ્યના મોટાભાગના શહેરોમાં
ઠંડીનો પારો ગગડતા ઠંડીનું મોજું ફરી વળ્યું છે. જોઈએ અહેવાલ. વેલકમ વિન્ટર. દિવાળી પહેલા ફૂલ ગુલાબી ઠંડીનો ચમકારો. વાતાવરણમાં રેડિએટિવ કુલિંગની અસરથી વધી ઠંડી. રાજ્યના મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો ગગડ્યો. અમદાવાદનું તાપમાન રેકોર્ડ બ્રેક ગગડ્યું. સામાન્ય રીતે નવરાત્રી પૂરી થયા પછી ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીની સીઝનની શરૂઆત થતી હોય છે, ત્યારે આ વખતે અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં હવે ઠંડીની સીઝનની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગના આંકડાઓની વાત કરીએ તો છેલ્લા 9 વર્ષમાં પહેલી વખત અમદાવાદનું તાપમાન રેકોર્ડ બ્રેક ગગડ્યું છે. અમદાવાદમાં સૌથી લઘુત્તમ 14 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આમ હવે અમદાવાદ સહિત રાજ્યના બીજા જિલ્લાઓમાં પણ ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ઠંડા પવન અને રેડિએટિવ કુલિંગની અસરોને કારણે રાજ્યના મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો ગગડતા ઠંડીનું મોજું ફરી વળ્યું છે. દિવાળી બાદ ઠંડીમાં ક્રમશઃ વધારો. રસ્તા પર સવારે ધુમ્મસનું સામ્રાજ્ય. હાઈવે પર રસ્તાની વિઝિબિલિટીને અસર. અમદાવાદમાં 9 વર્ષ બાદ સૌથી નીચું 14.7 ડિગ્રી નીચું તાપમાન નોંધાયું હતું, જ્યારે રાજ્યના 14 શહેરોમાં ઠંડીનો પારો 20 ડિગ્રી નીચે નોંધાયો હતો. આગામી 2-3 દિવસ સુધી શહેરમાં ઠંડીનો ચમકારો યથાવત રહેવાની વકી હવામાન વિભાગે કરી છે. બીજી બાજુ ઠંડીની લોકો મજા માણતા પણ નજરે પડી રહ્યા છે, તેમજ વેજીટેબલ અને ફ્રૂટના જ્યુસની પણ લોકોએ મજા માણી. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. કચ્છમાં 6 મામલતદારોની બદલી કરવામાં આવી છે, જેમાં રાપર, લખપત, નખત્રાણા, ગાંધીધામ અને કલેક્ટર ઓફિસના મામલતદારોની બદલીઓ થઈ છે અને તેમના સ્થાને નવા અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. જોકે રાપરના મામલતદારની નિમણૂકમાં છબરડો હોવાથી મહેસૂલ વિભાગ દ્વારા એક જ જગ્યા પર 2 અધિકારીઓની નિમણૂક કરાઈ છે. સમગ્ર ગુજરાતના તમામ ખૂણે ખૂણાના સમાચારો સાથે ગુજરાત રાઉન્ડઅપમાં હાલ બસ આટલું. દેશ અને દુનિયાના વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને અમારી વેબસાઇટ લોગ ઇન કરવાનું ચૂકશો નહીં, મંતવ્ય ન્યૂઝ.com. નમસ્કાર.